નમસ્કાર મિત્રો, કેમ છો આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ। આજે હું વડોદરાનું ફેમસ મહાકાળીનું સેવસણની રેસીપી લઈને આવી છું। ખૂબ જ ચટપટું અને ટેસ્ટી એ સેવસણ હોય છે અને ખૂબ જ જલ્દી બની જાય છે। ચાલો તો આપણે રેસીપી સ્ટાર્ટ કરી લઈએ। જો તમને આ મારા સેવસણની રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। મેં અહીંયા વટાણા, જે સૂકા વટાણા આવે છે એ અહીંયા પલાળીને રાખેલા છે। 4 થી 5 કલાક જેટલા તમે પલાળી શકો છો। ત્યાર પછી આપણે એને બાફવાના છે। વટાણા ડૂબે એટલું આપણે પાણી એડ કરવાનું છે। ત્યાર પછી એમાં થોડું મીઠું એડ કરવાનું છે અને 5 થી 6 સીટી વગાડવાની છે। આપણે બફાવા માટે મૂકી દેવાના છે એને। તમે જોઈ શકો છો અહીંયા આપણા વટાણા, જે સૂકા વટાણા છે એ બફીને રેડી થઈ ચૂક્યા છે। તમે આ રીતે હાથથી થોડું પ્રેસ કરીને જોશો તો સરસ એવા સ્મૂથ થઈ ગયા છે આપણા વટાણા। ચાલો તો આપણે વઘાર કરી લઈએ। એક પેન લેવાનું છે, એની અંદર આપણે 3 થી 4 ચમચી જેટલું તેલ લઈશું। ત્યાર પછી એની અંદર આપણે જીરું એડ કરવાનું છે। જીરું એડ કર્યા પછી આપણે એની અંદર લસણ, ડુંગળી અને લીલા મરચાં અને એક લાલ મરચું એડ કર્યું છે મેં અહીંયા, અને એને બરાબર શેકવાનું છે। ત્યાર પછી અહીંયા થોડીક મેં ડુંગળી સાઈડ પર રાખી છે ઉપરથી સર્વ કરવા માટે। સરસ આપણી એવી ડુંગળીને ક્રિસ્પી થવા દેવાની છે, લાલાશ જેવી। ત્યાર પછી મેં અહીંયા 2 નાના ટામેટાં ક્રશ કરીને એડ કર્યા છે, એને પણ આપણે શેકી લેવાના છે। ટામેટાં થોડા શેકાય એટલે આપણે એની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું। ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલું હળદર પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો છે, અડધી ચમચી જીરા મરચાંનો શેકેલો પાવડર છે, ધાણા પાવડર થોડો આપણે એડ કરવાનો છે અને સેવસણનો મસાલો આપણે થોડો એડ કરી લઈશું। આ બધું જ આપણે બરાબર ફેરવવાનું છે અને ફરીવાર આપણે શેકાવા દેવાનું છે તેલ છૂટું પડે ત્યાં સુધી। ત્યાર પછી આપણે જે અહીંયા બાફેલા વટાણા છે, જે સૂકા વટાણા, એ આપણે એડ કરી દેવાના છે એની અંદર અને આપણે સરસ રીતે ઉકળવા દેવાનું છે। 5 મિનિટ સુધી આપણે એને ઢાંકીને રાખવાનું છે। ત્યાર પછી તમને જોઈએ એટલું તમે પાણી અંદર એડ કરી શકો છો, જે પ્રમાણે તમે રસો તમારે જોઈતો હોય, વધારે જાડો કે પાતળો, એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો, મેમ્બર પ્રમાણે। ત્યાર પછી આપણે એની એક બાઉલમાં બેસન લેવાનું છે, જે ચણાનો લોટ આવે છે, એની અંદર આપણે 3-4 ચમચી જેટલું પાણી એડ કરીશું ને મિક્સ કરીને આપણે જે ગ્રેવી કરી છે એની અંદર એડ કરી દઈશું। આ નાખવાથી આપણી ગ્રેવી સરસ જાડી થાય છે। ત્યાર પછી આપણે 5 મિનિટ સુધી એને ઉકળવા દેવાનું છે અને ઉપરથી આપણે ધાણા એડ કરી લેવાના છે। અહીંયા આપણું ઉસળ રેડી થઈ ચૂક્યું છે। આપણે હવે તરી બનાવવાની છે, તો તરી બનાવવા માટે આપણે અહીંયા તેલ એડ કરવાનું છે વઘારિયામાં। ત્યાર પછી મેં અહીંયા લસણ એડ કર્યું છે અને આપણે સેવસણનો જે મસાલો આવે છે એ આપણે 1 ચમચી જેટલો એડ કરવાનો છે, 1 મોટી ચમચી। ત્યાર પછી આપણે 1 ચમચી લાલ મરચું એડ કરવાનું છે। આપણે અહીંયા મીઠું એડ નથી કરવાનું, કારણ કે ઓલરેડી સેવસણના મસાલામાં હોય છે થોડું સોલ્ટ। આ બધું આપણે બરાબર શેકાઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આપણી તરી રેડી થઈ ચૂકી છે। ત્યાર પછી હવે આપણે પાઉં ગરમ કરી લેવાના છે। એક પેનમાં મેં અહીંયા 2 પાઉં લીધા છે, એને આપણે ઘી, બટર કે તેલ ગમે તેની સાથે તમે શેકી શકો છો। ત્યાર પછી બીજી સાઈડ પણ આપણે શેકી લેવાના છે અને આપણે જે અહીંયા જે તરી બનાવી છે લસણની, એ આ પાઉં પણ એડ અને આપણે જે અહીંયા જે તરી બનાવી છે લસણની, એ આ પાઉં પણ એડ કરી દઈશું તો ખૂબ જ સરસ એના મસાલા પાઉં લાગશે આપણને। અહીંયા આપણું વડોદરાનું ફેમસ સેવસણની રેસીપી રેડી થઈ ચૂકી છે। ચાલો તો આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ। અહીંયા એક બાઉલમાં આપણે ઉસળ કાઢ્યું છે। ત્યાર પછી ઉપરથી એમાં તરી એડ કરીશું, જે લસણની તરી આપણે બનાવી છે। જેટલું તીખું ખાતા હોય એટલું તમે તરી એડ કરી શકો છો। ત્યાર પછી આપણે ઉપરથી થોડી ડુંગળી ઝીણી સમારેલી એડ કરવાની છે। ત્યાર પછી અહીંયા તમે ઉપરથી ઝીણી સેવ કાં તો પછી ગાંઠિયા કાં તો જાડી સેવ તમે ઉપરથી એડ કરી શકો છો। ત્યાર પછી આપણે લીલા ધાણા સર્વ કરવાના છે અને ઉપરથી આપણે લીંબુનો રસ થોડો એડ કરી લેવાનો છે। તો તૈયાર છે આપણું સેવસણની રેસીપી। આને તમે મસાલા પાઉં અને સેવ સાથે સર્વ કરી શકો છો। ખૂબ જ એવું ચટપટું, તીખું અને ખૂબ જ જલ્દી બની જાય એવી રેસીપી છે, તો તમે ઘરે જરૂરથી બનાવજો, તમે પણ ખાજો ને તમારા ફેમિલીને પણ જરૂરથી ખવડાવજો। જો તમને આ મારા સેવસણની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। અને આવા જ બધા વિડીયો જોવા માટે મારી સાથે, મારી ચેનલ સાથે જોડે રહો। થેન્ક યુ ફોર વોચિંગ।